વેલકમ ટુ એમપીએસ ગ્રુપ ઓફ એજ્યુકેશન. હવે તમારું હું તમારું જે ધોરણ 1 ના હિન્દી સબ્જેક્ટની ટીચર છું. મારું નામ છે દેવાની કુંવર. હું તમારું ધોરણ 1 માં હિન્દી વિષય લેવાની છું. તો બાળ મિત્રો, હવે તમે ધોરણ 1 માં આવ્યા છો. સિનિયર કેજી પૂરું કરીને તમે ધોરણ 1 માં આવ્યા, કેવું લાગે છે તમને? મજા આવે છે ને? હા, મજા તો આવવાની જ છે ભણવાની, કારણ કે હવે આપણે 1 વર્ષ મોટા થઈ ગયા છીએ. તો હવે તમે 1 વર્ષ આગળ જઈને હવે એક નવો વિષય ભણવાના છો. અત્યાર સુધી તમે ગુજરાતી ભણ્યા, ગુજરાતીમાં તમે કલમ કૂકો ભણ્યા ને, આખો મૂળાક્ષરો સ્વર ભણ્યા, અંગ્રેજીમાં તમે એબીસીડી ભણ્યા, ગણિતમાં તમે એકડા ભણ્યા. હવે હું તમને હિન્દીમાં એનો કક્કો ભણાવવાની છું. આ કક્કાને વ્યંજન કહેવામાં આવે છે. હિન્દીમાં મૂળાક્ષરોને વ્યંજન કહેવામાં આવે છે. આપણે આજે શરૂઆત કરીશું ક થી, કારણ કે તમે જે નાના છો તો તમને એક સાથે બધા અક્કા અક્કા મૂળાક્ષર આવે નહીં, એટલે હું તમને આજે ક થી શરૂઆત કરાવીશ. તો સૌ પ્રથમ આપણે બોર્ડ ઉપર જોઈએ ક, જે આપણે ગુજરાતીમાં કને આવી રીતે લખતા હતા એવી રીતે હિન્દીમાં કને આવી રીતે આમ જોડી આમ લખાય છે. ક એટલે આપણે કમળ ઉભી થશે કે ક કમળ નો ક, એવી રીતે હવે આપણે કહેવાનું છે ક સે કમળ. બોલો તો બાળમિત્રો, આ છે તમારું ધોરણ 1 ની હિન્દી વિષયની બુક. આ તમારે આવી ચોપડી ખરીદવાની રહેશે. હવે આપણે આગળ જોઈએ કે આ ચોપડીમાં તમારું કેવું કેવું આવે છે. જુઓ, આ છે તમારું પેજ નંબર 1. આમાં જુઓ તો તમને શું દેખાય છે? તો કે આમાં તમને વર્ણમાળા દેખાય છે. મૂળાક્ષરો કહેવાય આને. આ છે તમારો સ્વર, અ આ ઈ ઉ ઋ એ ઐ ઓ ઔ અમ અહા. હવે તમારે અત્યારે તમને લોકોને મારે વ્યંજન શીખવાડવાના છે. તો વાંચો તો પઢો, એટલે કે વાંચો. હવે વ્યંજન જોઈએ. વ્યંજન તરીકે ક, જેમ આપણે ગુજરાતીમાં ક ને આવી રીતે લખતા હતા એમ હિન્દીમાં એને ક ને આવી રીતે લખીએ છીએ. ક ખ ગ ઘ ચ ડ, આને કહેવાય છે ડ. એનો કોઈ ઉચ્ચારણ માટે તેનો ઉપયોગ થાય છે. ચ છ જ જ જ્ઞ ટ ઠ ડ ઢ અણ ત થ દ ધ ન પ ફ બ ભ મ ય ર લ વ શ શ શ હ ક્ષ જ્ઞ અને ત્ર. આ તમારા વ્યંજનો થયા. આ તમારા વ્યંજનો હું તમને એક એક કરીને શીખવાડવાની છે, તો તમે ધ્યાનથી જોજો અને શીખજો. તો ચાલો આપણે પેજ નંબર 1 પર જઈએ. અરે વાવ, કેટલું સરસ કમળ છે! મજા પડી ને તમને લોકોને જોઈને? મજા પડી કે નહીં? પડી ને? તો આપણે પણ બોર્ડ પર હમણાં જોયું હતું ને કમળ, હા, જે મેં દોરેલું હતું, આ જ છે તમારી બુકમાં દોરેલું. તો વાંચો તો શું લખેલું છે. વાંચીએ શું લખેલું છે. તો કે પઢો ઓર લીખો, એટલે કે વાંચો અને લખો. ક સે કમલ, ક સે કમલ, ક સે કમલ. તમારે મારી જોડે બોલવાનું છે. બોલો તો ક સે કમલ, ક સે કમલ, ક સે કમલ, ક સે કમલ, ક સે કમળ. હવે જુઓ બાળમિત્રો, હવે આપણે એની નીચેની પેરેગ્રાફમાં આવવાનું છે. તો ત્યાં શું લખેલું છે? ક ઢૂંઢકર ઉસ પર ગોળ બનાવો, એટલે કે ક શોધીને તેના ઉપર ગોળ બનાવો. તો જુઓ તો અહીંયા મેં જ્યાં ક છે ત્યાં મેં ગોળ કરેલું છે. તો જુઓ તો અહીંયા ક્યાં ક્યાં ગોળ છે? આ ક છે, તો કે હા આ ક છે. જુઓ તો અહીંયા ને આ ક કેટલો સરખો છે, સરખો છે ને? તો અહીંયા ક ઉપર તમારે ગોળ કરવાનું રહેશે. એવી જ રીતે બાજુનો અક્ષર જોજો, આ ર છે, એ ક છે? ના, એ ક નથી, તો એની પર ગોળ નથી કરવાનો. એવી રીતે અહીંયા પણ નહીં, અહીંયા ગોળ કરવાનું છે. અહીંયા પણ નહીં, અહીંયા પણ નહીં, અહીંયા પણ નહીં. જ્યાં તમને નીચેની લાઈનમાં જ્યાં પણ ક દેખાય છે ત્યાં તમારે ગોળ કરવાનું રહેશે, જે તમારા મમ્મી પપ્પાને મદદથી તમારે આ બુક પૂર્ણ કરવાની રહેશે. હવે નીચે આવીએ. તો કે
શું લખ્યું છે? પઢો એટલે કે વાંચો. આ શું લખેલું છે? ક. શું લખ્યું છે? ક. ફરીથી બોલો, શું લખ્યું છે? ક. હવે આ કમાં તમારે રંગ ભરવાનો છે, અને આ કમાં તમારે આ જમી કેવી રીતે ટપકા જોડ્યા છે એવી રીતે તમારે ટપકા જોડીને ક લખવાનો છે. હવે અહીંયા જુઓ, આ લખ્યું છે તમારું પઢો ઓર લીખો, એટલે કે વાંચો અને લખો. તો તમારે લખવાનું છે અને વાંચતું જવાનું છે અને લખતું જવાનું છે. તો લખો તો ક, એવી રીતે અહીંયા ટપકા જોડીને લખો ક ક ક, એવી રીતે બધી તમારે એક લાઈન પૂરી કરવાની છે, જે તમારા મમ્મી પપ્પાની મદદથી તમે કરી શકો છો. હવે આપણે પેજ નંબર 4 પર જઈએ. તો જુઓ બાળકો, અહીંયા તમને એક ગોળ આપવામાં આવ્યું છે અને શું લખ્યું છે? ક ક કથી શરૂ હોને વાલે ચિત્રો સે જોડો, એટલે કે ક ને કથી શરૂ થતા ચિત્રો સાથે જોડો. હવે જુઓ બાળકો, અહીંયા તમારી પાસે ક છે, પણ અહીંયા કમળ છે, ટોપી છે, એક કંગી પણ છે, કાચબો છે, વેટ છે, દડો છે એટલે કે ગેંદ છે, કરેલું, ઓહ કડવું કડવું લાગે તે કારેલું પણ છે, કરેલું. ઓકે, તો તમારે હવે શું કરવાનું છે? ક ને જ્યાં શબ્દ ક થી શરૂ થતા હોય તે શબ્દો સાથે જોડવાના છે. તો જુઓ, બેટ આ ક થી શરૂ થાય છે, નથી થતા, બરાબર છે, તો અહીંયા જોડવાનું નથી. આ છે ગેંદ, અહીંયાથી શરૂ થાય છે ક થી, ના, તો અહીંયા પણ જોડવાનું નથી. કરેલા, અરે આ તો ક થી શરૂ થાય છે, થાય છે ને, હા, તો હવે આપણે તમારે અહીંયા આને જોડવાનું છે. એવી જ રીતે કમલ, આ પણ ક થી શરૂ થાય છે તો જોડવાનું છે. ટોપી, ક થી શરૂ નથી થતું, કઈ નહીં, આપણે બીજા પર જઈએ. કંઘી, હા આ ક થી શરૂ થાય છે તો જોડો અહીંયા. એવી રીતે કછુઆ, ઓકે અહીંયા પણ જોડો. હવે આપણે આવીએ બાજુમાં, તો કે ક કે નીચે રેખા ખીચો, એટલે કે ક ની નીચે લીટી દોરો. તો દોરો તો ના ક, એમાં ક ની નીચે લીટી દોરો. ઢો લ ક, એમાં પણ ક ની નીચે લીટી દોરો. બ ક રી, એમાં પણ ક ની નીચે લીટી દોરો. એવી રીતે નીચેની લાઈનમાં પણ તમારે કમર, સડક અને કલ પર તમારે લીટી દોરવાની રહેશે. હવે નીચેનું કોષ્ટક જોઈએ, તો કે છે કસે અલગ વર્ણ પર ચોકડી બનાવો, એટલે કે ચોકડી કરો, ક થી જુદા અક્ષર પર ચોકડી કરો. તો જો અહીંયા ક છે તેના ઉપર ચોકડી કરવાની નથી, બાજુમાં ર છે તો તેના પર ચોકડી કરવાની છે. એવી રીતે અહીંયા ક છે તો તેના ઉપર ચોકડી કરવાની નથી, એવી રીતે આખા કોષ્ટક પર તમારા મમ્મી પપ્પાની મદદથી તમારે ચોકડી કરવાની છે, જે તમારું હોમવર્ક છે, બરાબર ને? હવે તમારે મમ્મી પપ્પાની મદદથી આખી બુક પૂર્ણ કરવાની છે. એવી રીતે જો નીચે આપણે આવીએ, અરે આ તો કબૂતર છે જે બધા ઓળખે છે, કેવા ઉડતા હોય છે. તો આ વાંચો તો કબૂતર, કબૂતર, વાંચો મારી જોડે કબૂતર. એવી જ રીતે બાજુમાં કલશ, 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 કલશ. તમારે બધાએ મારી જોડે બોલવાનું છે, બોલો તો ફરીથી અહીંયા. કલમ, કલમ, કલમ. એવી રીતે કાચબો છે, એવી રીતે તો કાચબાને શું કહેવાય હિન્દીમાં? કછુઆ. તો કછુઆ, કછુઆ, કછુઆ. હવે આપણે નીચે જઈએ, શું છે? તો કે શબ્દ મેં સે ક ઢૂંઢકર ઉસ પર ગોળ બનાવો, એટલે કે શબ્દમાંથી ક શોધીને તેના પર ગોળ બનાવો. તો જુઓ તો અહીંયા શું છે? ક દ મ, અહીંયા ક મળ્યો ને તમે, આ ક છે, આ નથી ક, આ પણ નથી, તો અહીંયા ક ઉપર તમારે ગોળ બનાવવાનું છે. એવી રીતે કરણ, તો આ ક છે તો એના ઉપર ગોળ બનાવો, આ ક નથી એટલે એના ઉપર ગોળ બનાવવાનું નથી. એવી રીતે બકરી, અને છે મહક. તો ચાલો બાળ મિત્રો, હવે તમે તમારું પેજ નંબર 3 અને 4 છે તે મમ્મી પપ્પાની મદદથી તમારે પૂર્ણ કરવાનું રહેશે. તો બાળ મિત્રો, તમને મજા આવી કે બુક માંથી ભણવાની? તો જેવી રીતે આમાં તમારે ક એટલે ક સે કમર, ગુજરાતીમાં આપણે ક તરીકે લખીએ છીએ, આ વસ્તુ તમારે મમ્મી પપ્પાની જે સમજ
બરાબર છે. તો ચાલો હવે આપણે પછી કાલે મળીએ.